નમસ્કાર મિત્રો, હું ચંદ્રશેખર ગદાણી, એક ફોટોગ્રાફર. જીપીએસ ગુજરાતી ફોટોગ્રાફી શાળાના મૂળભૂત ફોટોગ્રાફી અંગેની આ વિડીયો શ્રેણીમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે કમ્પોઝિશનના પહેલા ભાગના વિડીયોમાં કમ્પોઝિશન એટલે શું અને તેના માટેની 2 રીત વિશે જાણ્યું. હવે આ વિડીયોમાં કમ્પોઝિશન માટેની અન્ય રીતો વિશે જાણીશું. સિમેટ્રી એટલે કે સપ્રમાણતા અને સમાનતા. આ પ્રકારના કમ્પોઝમાં એક પ્રકારના સેન્ટર કમ્પોઝ ફોટો જ હોય છે, પણ આ પ્રકારની રચનામાં ફોટાની બંને બાજુ એક પ્રકારની સમાનતા જોવા મળે તે પ્રમાણે વસ્તુઓની ગોઠવણી કરવામાં આવે છે. આ કમ્પોઝિશનમાં વિષય વસ્તુ એવી જગ્યાએ મૂકવામાં આવે કે ફોટામાં સમાનતા કે સપ્રમાણતા ઊભી થાય અથવા સમાનતા કે સપ્રમાણતા તૂટે. નેક્સ્ટ ટીપ છે લીડિંગ લાઇન્સ. લીડિંગ લાઇન્સ નામ પરથી જ ખ્યાલ આવે છે કે આ કમ્પોઝિશનમાં શું હોય. ટુ લીડ એક અંગ્રેજી ક્રિયાપદ છે અને તેનો અર્થ થાય છે ની તરફ દોરવું. ટૂંકમાં લીડિંગ લાઇન એટલે ફોટો પાડતી વખતે ઇમેજમાં સબ્જેક્ટને એવી જગ્યા પર રાખવામાં આવે કે દ્રશ્યમાં આવેલી રેખાઓ કે આજુબાજુની વસ્તુની ગોઠવણી દ્વારા બનતી કાલ્પનિક રેખાઓ ફોટો જોનારની નજરને ફોટામાંના મુખ્ય સબ્જેક્ટ તરફ લઈ જાય. આ પ્રકારના કમ્પોઝિશનને લીડિંગ લાઇન કમ્પોઝિશન કહેવાય છે. હવે ટીપ નંબર 5, પર્સ્પેક્ટિવ, જેને ગુજરાતીમાં કહેવાય પરિપ્રેક્ષમાં સંબંધ એટલે કે એંગલ ઓફ કેમેરા. હવે ફોટોગ્રાફી એ દ્વિપરિમાણીય છે એટલે કે 2D માધ્યમ છે, અને જ્યારે ફોટામાં આપણે નરી આંખે દેખાતું ત્રિપરિમાણીય એટલે કે 3D જગતને દર્શાવવાનું હોય છે, ત્યારે કેમેરાને વસ્તુની પરિપ્રેક્ષમાં એવા એંગલ પર રાખી ફોટો પાડવામાં આવે કે 3D રચનાની અનુભૂતિ થાય. હવે સામાન્ય ભાષામાં કહીએ તો ફોટામાંનું સબ્જેક્ટ તે ફોટાના વિષયની વાર્તા પ્રમાણેનું સ્થાન અને તેનું કદ દર્શાવવા માટે આ પ્રકારનું કમ્પોઝ ફોટોગ્રાફીમાં કરવામાં આવે છે. કોઈપણ ઇમારત, સ્થાપત્ય સ્મારક વગેરેની ફોટોગ્રાફીમાં પર્સ્પેક્ટિવ કમ્પોઝિશન વાપરવામાં આવે છે. ઘણીવાર ફોટાના વિષય પ્રમાણે માણસના વ્યક્તિત્વમાં નકારાત્મક કે હકારાત્મક પ્રભાવ એટલે કે નેગેટિવ કે પોઝિટિવ ઇમેજ ઊભી કરવા માટે પણ પર્સ્પેક્ટિવ કમ્પોઝનો ઉપયોગ થાય છે. આમ પર્સ્પેક્ટિવ કમ્પોઝિશન ફોટોગ્રાફીમાં સબ્જેક્ટને એક વિશેષ ડાયમેન્શન એટલે કે પરિમાણ આપવામાં મદદ કરે છે. હવે ટીપ નંબર 6, રેફરન્સ એટલે કે સંદર્ભમાં. આ પ્રકારના કમ્પોઝિશનમાં ફોટામાંના મુખ્ય સબ્જેક્ટ સાથે કોઈ સહાયક વસ્તુને ફ્રેમમાં ઉમેરી તેનો તુલનાત્મક સંદર્ભ કે વિશેષ સંબંધ રજૂ કરી મુખ્ય વિષય વસ્તુને પ્રાધાન્ય મળે તે રીતે ફોટો કમ્પોઝ કરવામાં આવે છે. આ પ્રકારના કમ્પોઝિશનનો ઉપયોગ ઘણીવાર મુખ્ય સબ્જેક્ટ અને સહાયક વસ્તુ બંને સરખા બતાવવા માટે અને ફોટામાં વિષય વસ્તુનું સ્થાન અને મહત્વ બતાવવા માટે પણ ઉપયોગી છે. હવે ટીપ નંબર 7, શેપ્સ એન્ડ ફોર્મ્સ એટલે કે આકાર અને સ્વરૂપ. આ પ્રકારના કમ્પોઝિશનમાં ફોટામાં મુખ્ય સબ્જેક્ટને કોઈ એક પ્રકારના ભૌમિતિક આકારની જોડે કે વચ્ચે મૂકી ફોટો કમ્પોઝ કરવામાં આવે છે, કે સબ્જેક્ટની આજુબાજુની વસ્તુઓ મળીને કોઈ ભૌમિતિક આકાર રચતી હોય તે રીતે ફોટો પાડવામાં આવે છે, કે પછી જુદા જુદા આકારો મળી કોઈ વિશિષ્ટ સ્વરૂપની રચના બનતી હોય તો તે રીતે ફોટો પાડવામાં આવે છે. આ પ્રકારના કમ્પોઝિશનમાં ફોટા દ્વારા ફોટોગ્રાફર પોતાની સર્જનાત્મકતા એટલે કે ક્રિએટિવિટી દાખવે છે અને ફોટાને રસપ્રદ બનાવે છે. હવે ટીપ નંબર 8, યુઝ ઓફ પેટર્ન એટલે કે પેટર્નનો ઉપયોગ કરવો. આપણે રોજિંદા જીવનમાં ઘણીવાર દ્રશ્યમાં એક પ્રકારની પુનરાવર્તિત રચનાઓ જોવા મળે છે, જેને આપણે પેટર્ન કહીએ છીએ. તો
આવી પેટર્નનો ઉપયોગ કરી જ્યારે ફોટો પાડવામાં આવે તો જોનારને ફોટામાં રસ પડે છે. આ પ્રકારના કમ્પોઝિશનમાં સબ્જેક્ટને આવી પેટર્નની બાજુમાં મૂકવામાં આવે છે અથવા આવી પેટર્નનો બેકગ્રાઉન્ડમાં ઉપયોગ કરી ફોટામાં ઊંડાણ પણ બતાવી શકાય છે. હવે ટીપ નંબર 9, સબ્જેક્ટને ફ્રેમમાં મૂકવો. આ પ્રકારના કમ્પોઝિશનમાં ફોટામાં રહેલી મુખ્ય વિષય વસ્તુને ફોટામાં રહેલી કોઈ પણ ફ્રેમમાં ગોઠવવામાં આવે છે, જેથી ફોટો જોનારની નજર સીધી સબ્જેક્ટ પર કેન્દ્રિત થાય છે. ઘણીવાર ફોટામાં વિષય વસ્તુનું બેકગ્રાઉન્ડ ખૂબ સરળ હોય કે ખાલી હોય. આવા સમયે ફોટામાં વસ્તુના ફોરગ્રાઉન્ડમાં કોઈ વસ્તુ ઉમેરી એક ફ્રેમ જેવી રચના બનાવવામાં આવે છે, જેથી ફોટો જોનારનું ધ્યાન વસ્તુ પર કેન્દ્રિત થાય. ટીપ નંબર 10, ક્રિએટ ડેપ્થ ઓફ ફિલ્ડ. ડેપ્થ ઓફ ફિલ્ડ બનાવવી એટલે કે ફોટામાં એક પ્રકારનું ઊંડાણ ઊભું કરવું. આ પ્રકારના કમ્પોઝિશનમાં ફોટામાં રહેલા મુખ્ય સબ્જેક્ટના બેકગ્રાઉન્ડ અને ફોરગ્રાઉન્ડ બંનેનો ઉપયોગ કરી ફોટામાં એક પ્રકારનું ઊંડાણ એટલે કે ડેપ્થ ક્રિએટ કરવામાં આવે છે. આ માટે ઘણીવાર એપર્ચરનો ઉપયોગ કરી બેકગ્રાઉન્ડ કે ફોરગ્રાઉન્ડ યોગ્ય રીતે બ્લર કે ફોકસ કરી ફોટો પાડવામાં આવે છે. અને જો કોઈ કુદરતી દ્રશ્ય એટલે કે લેન્ડસ્કેપ ફોટોગ્રાફી કરતા હોઈએ ત્યારે એવા એંગલનો ઉપયોગ કરવામાં આવે કે જેથી દ્રશ્યમાં ઊંડાણ જોવા મળે અને આપણને દ્રશ્ય નયનરમ્ય લાગે. ઘણીવાર ફોટામાં રહેલી કે મળતી લાઇટ દ્વારા રચાતા પડછાયા કે અવકાશનો ઉપયોગ કરી ફોટામાં એક પ્રકારનું ઊંડાણ ઊભું કરવામાં આવે છે. આપણે લીડિંગ લાઇન્સનો ઉપયોગ કરીને પણ ફોટામાં એક પ્રકારનું ઊંડાણ ઊભું કરી શકાય છે. હવે ટીપ નંબર 11, રંગોનો વિરોધાભાસ. આ પ્રકારના કમ્પોઝિશનમાં ફોટામાં રહેલા મુખ્ય વિષય વસ્તુને જે કલર હોય તેનાથી બેકગ્રાઉન્ડના કલર એકદમ વિરોધાભાસ હોય તો ફોટો જોનારની નજર રંગોના વિરોધાભાસને કારણે સીધી જ સબ્જેક્ટ પર આકર્ષાય છે. આપણા ભારતમાં મુખ્યત્વે એકદમ ઘાટા રંગોનો ઉપયોગ વધુ થાય છે, જેથી ઘણીવાર ફોટામાં સબ્જેક્ટને આજુબાજુની વસ્તુથી જુદો તારવવો મુશ્કેલ પડે છે. આવે સમયે જો રંગોનો વિરોધાભાસ ધ્યાનમાં લેવામાં આવે તો સબ્જેક્ટને જુદો તારવવામાં થોડી મદદ મળે છે અને ફોટો જોનારને ફોટાની વિષય વસ્તુ જાણવી સરળ પડે છે. કેટલીક વાર બેકગ્રાઉન્ડ કલર અને સબ્જેક્ટનો કલર સમાન હોય તો આવે સમયે સબ્જેક્ટને જુદો તારવવા માટે આગળ બતાવેલી કોઈ પણ રીતનો ઉપયોગ કરી ફોટો પાડી શકાય છે. આ વિડીયોમાં સારો ફોટો પાડવા માટે કમ્પોઝિશન અને એંગલ માટેની થોડીક ટીપ કે રૂલ વિશે ટૂંકમાં જાણ્યું. હવે ફોટોગ્રાફી એ ટેકનિક જોડે એક કલા પણ છે, તેથી વિષય વસ્તુની જરૂરિયાત પ્રમાણે જો ફોટો સારો પાડવા માટે કોઈ નિયમ તોડવો પડે તો તોડી શકાય છે. ઘણીવાર કોઈ કારણસર ફોટો પાડ્યા પછી ફરી કમ્પોઝ કરી બીજો ફોટો પાડવો શક્ય બનતો નથી હોતો. તો આવે સમયે પોસ્ટ પ્રોસેસિંગમાં પણ પાડેલ ફોટો ફરી કમ્પોઝ કરી સારું કમ્પોઝિશન મેળવી શકાય છે. તો મિત્રો, આપણે ફોટોગ્રાફીમાં કમ્પોઝિશન વિશે થોડીક માહિતી મેળવી. મિત્રો, આપને એમ થશે કે હું માત્ર થિયરી સમજાવું છું, તો આપણે આગળ આવતા વિડીયોમાં મૂળભૂત જાણકારી મેળવ્યા બાદ પ્રેક્ટિકલની જાણકારી મેળવીશું. હા, એ દરમિયાન તમારા મનમાં કોઈ સવાલ હોય તો કોમેન્ટમાં જરૂર લખશો. હવે પછીના વિડીયોમાં આપણે એક્સપોઝર, ત્રિકોણ અને કેમેરાની રચના વિશે જાણીશું. મિત્રો, આ વિડીયો આપને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવશો. અને મિત્રો, જીપીએસના વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો આ વિડીયો શ્રેણીના નવા વિડીયોમાં આપણે ફરી મળીશું. નમસ્કાર.